માતા ચામુંડા ની છે બાપે એ સોટી લેથી હાલો રે માડી સોટી લેથી હાલો મારા મંડવે રમવા આવો મારા મંડવે રમવા આવો પરાણેનો ધૂણાય નાજા ભાઈ જેના હાડપિંજરમાં ચામુંડા ઉતરી ગઈ હોય ને એને માથાના વાળથી લઈને પગના નખ ઉજી હલવા માંડે જ્યાં મગજમારી ન હોય ને આ તો જોર જોરથી ધૂણ છે મોહનલાલ આ ધૂણવા જેવું છે તો આજ આખી નાતની અંદર આખી કરિયારની અંદર કોઈને માતાજીને રૂવાડું ફરકતું નથી બાપા એ વાળાની મૈયારણ એ માળી વાળાની મૈયારણ મારી મૈડા વેસવાન હાલ્યા મારી મૈડા વેસવાન હાલ્યા
ઓલી કોરના જ કાપડા મારી આય ચામુંડ ને જોશે મારી મા મોગલ ને જોશે આવી આવી હલો અનિલભાઈ વૈયા પંચાલ સાહેબનું સોલંકી પરિવાર તથા આપના આવેલા સર્વ જ્ઞાતિગણો આપનું સર્વ પરિવાર મળી આપનું હાર્દિક સ્વાગત કરે છે. પંચાલ સાહેબ વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત અભિનંદન. અને મનમાં છે ને કોઈ આમ ઘણા ભૂવા કે ગાંઠ હોય, પેટમાં તો ગાંઠ હોય ને મરવા તો ન જવાય. હે મનમાં ગાંઠ હોય એ છોડી નાખો. અને એકવાર બે આહુડા પાડો દીકરીઓ ભાણેજો હગા કુટુંબ આવ્યા છો ને એકવાર કલ્પના કરો અને ખખડીને તમને સાઉન્ડા વાત ન કરે ને તો બાપ ચોટીલા રહી સાંભળો તર્યા બાપ. હે એકવાર માં સાઉન્ડ નું નામ લઈને જય બોલાવો. બોલ ચામુંડા માત કી. બે હાથ ઓછા કરી બોલીએ ચામુંડા માતની. રાત નામ જરા નીંદવી મારી ભાંગતી રાત નામ જરા નીંદવી મારી હોળકી ના આજ કોઈ માંડ્યા સોમનાળ તારા નામ ના ઢીંગલા કે મારી વસ્તી આ બડની માલમાં મારા નામના ઢીંગલા બેહાડો અને એની માથે સિંદૂર લગાડી બે અગરબત્તી કરો. જુગ ભરે જુગનો પાયો ભરે એક નહીં 51 ભુવા જો ધુણાવતી નો આવું ને તો હું નાન દાદાના ધર્મની સાવણ નો કહેવા બા. ઊંચો ડુંગર તારો રણી આમણો જેના બેઠી બેઠી ચામુંડામાં પણ માનને ચડી નજરું ભાઈ પાછો પકડને પીઠને પઢિયારની સો આખા જગ્યાની માથે હોળંગી ભરિયાર
હર્ષો ઉલ્લસે ઉમંગે તારો માંડવો કરવા આવ્યા છે બાપ. આવી આવી કોઈ નવ ઘરી ના આવી આવી તારી ભૂયું તારી દીકરીયું તારી કુવાસિયું બાઈ એ જગ્યાની માતે ધર્મ જો મારી સાવંડી બેઠી હોય દાદા નારાયણ ધર્મની દેવી દાદા મેઘા હોલંગીની મેલડી બેઠી હોય અને એમાં અધૂરામાં પૂરી મારા પાસા કતબરાની કાલુડી બેઠી હોય બા. તગો પહલો કરું તો હું પાસા કતબરાની દેવી આ સગેની માતા ધર્મ જો રાખણીનો વ્યવહાર આપ્યો હોય કરમ કાકણીનો વ્યવહાર આપ્યો હોય અને દગો ભાવલો કરીને તો તારું ભાણું શ્રી રામ લૂટા લૂટે આજ તારી કુવાસ્યું દેવી આ ત્રીજો દિવસ છે માંડવનો તારી કુવાસ્યું આવી તો છે જમાઈ છે રમાઈ છે ને મોજય કરે છે પણ મનની માલપા કેવી મૂંઝવણ છે તું જાણસ ને રોવા દેતી નહીં રોવા દેતી દીવા આજ મઢમાં કગ કારણ આયું મારા બાપની દીવી તારી કુવાસ્યું કેવા પકાર માંડા માંડા મનની માલપા છે ને મનની તો મનના જે મનમાં હોય ને એ જાણતા હોય બધાય ન જાણતા હોય અહીંયા તમે ને હું બધા હર્ષો ઉલ્લાસમાં બેઠા છીએ પણ મનમાં તમને છે ને પટિયાર થઈ જાય છે કે નથી બોલો તો એમ કે આજ કુવાસીઓના મનમાં હું વિચાર થતો છે કાલે અમારા હારી વેલમાં સાસ તો તારા નામનો સાડીઓ બધા છે મારા બાપની દેવી કુડ્યું કુડ્યું તારા બાપ દાદાનું ધર્મ કુડ્યું એ દેવી કદાચ હોળંગીની દીકરીઓ રોજિતમાં તો કોઈ અમને બોલે ને અમે અહીંયા સાંભળી લેશું પણ જેથી અમને હાર્યામાં કોઈ ટપર માનશે ને કે તમે હાડા ધણથી માંડવામાં ગયા હતા તમારી દેવી ગોજારોની ક્યાં નીકળી ગઈ હતી બાપ હલી ગોજારણ સપાવા સરાસા જેથી વંડપને થાંભલી નાખી ભરત દાદા જેથી બધી રજા તો લીધી હશે ને એમ નામ તો કોઈ થાંભલી નહીં નાખી હોય ને તો બાપ તેથી તારા દાણા નતા દેવા તેથી તારો વસન વધાવો નતો દેવો રવા દે રવા દે રવા દે મરી દેવી રવા દે ભુવાના ખોટો કરીશ નહીં ખોટો કરીશ નહીં બા મને પાસિયાની દેવીના રામ લખનની જોડ્યું વાલી લાગે આ જગ્યાની માતે કદાચ સમજો માંડવો વધાવી તો લેશું પણ દેવી નહીં દે એક હાથે જમવા કરતા તારી બે આંખમાંથી એક ફોડીશ નહીં તારી બે આંખ હરખી હોય અને એક આંખ ફોડીને દેવી તું જમ ને તો તારી જેવી કોઈ ગોજારણ દેવી ન હોય બા આ જગ્યાની માતે જેથી નાન દાદાએ ધર્મ બાંધ્યું હતું ને તેથી કોઈ વાત તો બાંધી હશે ને પણ એક નહીં મારો ભુવો પટિયાર કદાચ છે ને એક ભુવન પટિયાર નહીં 10 ભુવન પટિયાર બની જાય આ જગ્યાની માતે પણ હું નાન દાદાના ધર્મની દેવી જો હું મારું નામ ખોટું થવા દઉં ને તેથી તો હોળંગીની પેઢીએ ખાધેલું હરામ કરી દેવું પડે બાપ
તું તો કોટડાના કાંગડા વાળી સામુંડ માં સિંહવાળી દાદાનું નામ લેવાય, દેવા દાદાનું નામ લેવાય અને દેવી તું ખમકારો નો કર ને તો ખાઈન ખોટું નહીં ના રાવા રગતિયા પાંચ સાકરિયા દાવ્યા હોય બાપ તું તો કાળિયા ભીલની દેવી સામુંડ માં સિંહવાળી સામુંડ માં લાવ્યો ભરત દાદા નો લાવ્યા હોય ને તો જ તેઓ નકર હુરધાન કોને કહેવાય કોઈ હુરધાન લાવ્યું હોય નાન દાદા તો આવે પણ ખરોખર જો ધર્મ કોઈના કાંડે હુરધર હોય અને ભલામણા આવે નહીં ને તો નાળિયેરમાં નહીં ભલામણા ઝીણા એવા પાણામાં પૂજા હોય તો રાખડી વાળો આવે હોય તો તલવાર વાળો આવે હુરધન કોને કહેવાય કે ભલામણા એક નહીં 21,000 માણા બેઠા હોય અને ભલામણા કદાક્ષન ખાટલામાં હડીને મર્યા હોય ને અને કદાક્ષન ખાટલાની પાંગજુ કાપીને ભલામણા મહણિયામાં લઈ ગયો ને દાટવા ના હુરધન ન હોય પણ એક નહીં હું તો મને તો ખબર છે આપણી નાતમાં કેટલા હુરધન છે મારા નામ નથી દેવું પણ ખરોખર દાદા છો કદાક્ષન હુરધન આવે નહીં ને તને દાદા દાખલા શેની જરૂર હોય હે તારા ભુવાને ક્યાંક કદાક્ષન જો વાણા વાળવા જવું હોય ક્યાંક પરગામમાં જવું હોય ન્યાય દાદા ડાકુ લઈને ફરવું પડશે ને ધર્મ જો કઈ હુરધન હોય નાન દાદા તો નો આવે પણ નાન દાદાની અરે જો કદાક્ષન ગમે હુરધના નોકરી નાચમાં બેઠા હોય મરદ કદાક્ષન હુરધન બેઠા હોય અને આવા નહીં ને તો ભલા મને તારા ગુરુના કાળ બેસી જાય હો પગડી વાળો આવ્યો રે હુરધન પગડી વાળો આવ્યો
પેલા નામ તો દ્યો અરે નામના પ્રમાણ છે ને નામના નમસ્કાર છે હો ભાઈ. દાદા નામ હાલો. દેવો તમે આંગળે ઊંચી કરો છો. કોણ છો? સરનામું દેવું પડે. હે તમે કોણ છો એ કયો? હા, બોલો બોલો. એના હુરાતો ને એમ નામ શું છે તમારું નામ અને અહીં શું કામ આવ્યા એ કયો? હે ધર્મનું કોઈ હોય નામ આપે પણ ધર્મનું ન હોય પૈસા લાગે ન બસ બહાર ગયા. હા હાલ હાલ હું છે વાત કરે હાલ અમારા ટાઈમ નથી ભાઈ. બોલ શું છે નામ શું છે તારું ઈ કે પેલા શું છે ભાઈ નામ? હા તો તને એમ કરે પેલા મુંગા મરી જા બધા બોલો ને મુખમાંથી કોણ ભાઈ? હમ કીધા છો હમ ખાવાના બોલો ફટાફટ કોઈ બાંધેલું છે ઈ કે દાદા બીજે હોય તો નાક પૂરું ને કરો ને. તો નહીં હે હુવા બોકનો વાત હાલ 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 શું છે નામ હે ભાઈ? હે એ નામ નો યાદ હોય કાંઈ નો યાદ નહીં પૈકી લાગીએ ને ભાઈ બે દવાય હાથે શું કરું ભાઈ આ પૈકી લાગી સીતારામ કરો બહુ બધા ધૂણ્યા. હાલો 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 મગર નામ આપો. વચમાં બધા દોલત મામા ભાઈ કેમ ગાવ એ તમારા કમણી દેવતા લાવો હોય તો કામણ કંડિયા લાવે. અરે તું તો સૂર્ય મુખી રાવો તું તો સૂર્ય ના મુખ નો રાવો હો હો હો. ખાતા જાય
નાવી બાળકી લાવ્યો ડાકલા વાગે અને તાલ માનો વાંચો પછી આવ કોઈ તો હાલો તમને ટાઈટ ઉતામાં રાખીને પાણી આપો છોકરાને સાપ પડતા પકડી જા કોઈ રાફડો અને આરો વાળી હું તો કોઈ ના પણ તારી માથે એ ભૂંડા તારી માથે વગાડું ઝીણી મોરલિયું ના મલા આજ તારી નાડું તોડાવું કોઈ ના કરે હવે કઢિયા તે ગજબ કરી અને વાળ્યું સુના વખત નું વ્યાણ પણ નહીં ગોળો નહીં સવાર એ મને નારાયણ દાદો દેખાય નહીં આજ અરે એના કળોનો ઉર્ધન આવ્યો હોય તો કળનો ઉર્ધન આવે અરે તું તો ધોળા સાયર વાળો તું તો ધોળા ઓઢણ વાળો
તો નહીં, પણ કદાચ છે ને આ પેઢીઓમાં છે ને અત્યારે નહીં 100 વર્ષ તો થયા હશે ને. 100 વર્ષમાં દાદા તે રાવળિયા ચોખાનો એક દાણો તો ખાધો હશે ને. આ કળિયુગ છે હો. મેં ઓલા દી આ વાત કરી હતી ભરત દાદા, પેલો વેલો વેવાય આવ્યો હોય ને એને એમ કીધું ને આપણે બપોર કેડે આવ્યો ભલામણા પેલા ફોન કરવો હતો ને, તો ઈ છે ને બપોર કડે ચપ્પલ પહેરવા ઊભો નથી રહેતો. તો દાદા તું તો અમારા ધર્મનો દેવ છો, અને દાદા તું ખાઈને ખોટું બોલે. દાખલા વગર નામ છે કઈ તમારું? તમારું કઈ નામ ખરું? હે? તમારું નામ ખરું કઈ? ભાઈ તમને ભાઈને હેરાન કરવા છે. તમારા બાપાએ ભૂવા હતા કે નહીં મઢમાં? તો બાપા લોકોને બધી ખબર નથી જાતા હતા એમ. તો તમને આટલી બધી સત ને તમારો બાપો કાંઈક પૂછતો તો માં સાઉન્ડ ને હા બાપા કાંઈક ને વાવ્યું હોય ને બાપની સાથે ધુમાડો કરવા મળવા ખબર નહીં તમે નાના હતા તારે? હા ક્યાં ગયું ધર્મ? વહી ગયું? કોણ ઉડી ગયું? લેતા ગયા છે ધર્મ ને વાર્તા માંડ રોગ 3 દિવસ રોય કરો બે જાવ છો. નામ ભાઈ નું નામ શકલિયા. એનું નામ ક્યાં
જશે બા કાળા માથાનો માનવી હું તો કાળા માથાનો શરૂ થાય ભણતર માવતર કમાવતર થાકી જ નય મેલડી બા मन तन मान से नहीं सकते मारा वाला ए मारा वाला भी ખાધેલો ઘણું કો ભીગડે નામા ખાવા દેતી વાત એ સોના રે રૂપાનો માડી તારો મોઢડો માટીના દોનો પૂતળા સોનારા રૂપાનો માડી તારો માઢડો મારી માતાના જાજા પગલા થાય હવનું હારું થાય
લાવો એ માંડવામાં ધર્મ લાવો એ માંડવામાં સાવન બોલે એ માંડવામાં સતરા બોલે એ માંડવામાં એ ધર્મ લાવો એ વન રામા ધર્મ લાવો એ વન રામા એ કલુડી બોલી એ વન રામા કલુડી બોલી એ વન રામા ને જહાલર માડીને જહાલ ગેલા સમદર મારને જહાલ એ દરિયો વાલો માન દરિયો વાલો સદી સીધો તર દરિયો વાલો વાણિયોરવે તારો વાણિયોરવે ગેલા સમદરમાં વાણિયોરવે એને જહાલર માડીને જહાલ વણવટી દેવ માડીને જહાલ એ લીલા ને જાન તાર પીળા ને જા વણવટી દેવ તાર લીલા ને જા હલો દરિયાના ડુંગરા ડોલા રે મારી સદી રે શિકોતા એ સોમાસી કદર મારી સદી રે શિકોતા એ સોમાસી કદર મારી સદી રે શિકોતો હા મારા મેઘા દાદાના વ્યવહારની દેવી હા માનું એક જનાવર લાવો ભયનું એક જનાવર લાવો એ માને વાલું વાલું રે જનાવર માનું હિરેલું જનાવર એ ભાઈ તાર સોને મઢેલું જનાવર તારું રૂપે જડેલું જનાવર પકડી લે જનાવર પકડી લે એ નાના મૂડરૂ નાના મૂડરૂ ક્યાંથી લાયો મારા હિરિયા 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 એ મારા હિરિયા નાના મૂડરૂ ક્યાંથી લાયો મારા હિરિયા બડે માર ગરીબરું મારા હિરિયા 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 એ મારા હિરિયા બન પાર ગરી હું બોલું મારા હિરિયા
હીરિયો મારો હીરિયો અરે તું તો મેઘા હોળંગી દેવી તું તો શિવડાના કહળની દેવી એ તું તો શિવડા મેલડી રમે રે તું તો શિવડા મેલડી રમે હોળંગી ગુળમાં આવી માં તું હોળંગી ગુળમાં આવી એ રંગ લાવો માં મજુ લાવો દાદા મેઘાની દેવી રંગ લાવો લાવે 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 હોળંગી હા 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 એ કડિયો લાવો એ કડિયો લાવો નાની બાળકી કડિયો લાવો એ ધર્મ લાવો તારું ધર્મ લાવો એ દાદા મેઘા ધર્મ લાવો હોય તો એ વાદી આવ્યા કાંઈ વાદી આવ્યા રોજ ગામમાં વાંધા આવ્યા એ વાદી આવ્યા મારી વાદી આવ્યા આ તારા તારા રોજ ગામમાં વાદી આવ્યા એ વાદો માંડા મડી વાદો માંડા હોળંગી ના મઢડે વાદ માંડા એ કંડીએ કરી માતન કંડીએ કરી દાદા મેઘાની દેવી કંડીએ કરી કોને કહેવાનું તારી પાસે જોડી તારી છોકરા કોને માને કહેવા દે વાહ ભાઈ વાહ
એક હા મારી વસ્તુ તો બધું પહોંચે. એવું લાગે તો ફરતી નહીં લેવાનું. હા, એટલે બીજી નહીં કરતા. એવું લાગે તો બીજી વખત લે. બરોબર ને? ઈ વાત માંડે. તારી પેટમાં વાત છે, તો પેટમાં વાત છે. આ વાત માંડ. અને તારી વચ્ચે સાંભળે. આ મારી વાત આજ સુધી તો આમાં આ હું ઊભી રહી. 2 વાગ્યા પછી મારવાનો વાત લે વાત લે હાલ મને અમે કેવી તું વાત કર તારી વાત નહીં તો મજા આવે મને મારી વસ્તુ કા વાત એ મારી વગાડો મારી હવે તને વાત કરી દે મારી વાત કરી પેલા એ વસ્તી છે ને એક પૈકી માંડ છે મારી આમ જો હાલ મળ્યા આમ જો હાલ મળ્યા હા એ વાત ને હારે હાલજે વાત છે ન કરતી મારી અમારી ન આગળ. કરતી નહીં અમારી હારે ધર્મની જે વાત હોય એ કરજે ધર્મે હાલજે હા હાલો ધર્મની વાત છે હાલ મેં તેની વાત જે હોય એ વાત મારી મેં કેવી તું વાત કરે મને નક્કી થાય એ વાત છે ને વાત લાઈ કરો શું વાત છે ક્યાં તને તે કીધું છે વાત તે સમજો બે હાથે આશીર્વાદ ફરી આપણે એટલી નાની એટલી વાત વાત કરતા છે હું નહીં સારો કરી કાંઈ વાત કરતા હા અલ્પેશ ને જો હા હા કના ફરી વેળા થઈ જાય પછી ભૂલ્યા નથી માં દીકરા નો થયા હા કના છોકરા એટલે
એ ભાઈ પાણી પીવડાવો ને. દાદાની દેવી માં જોગ માયા દાદાની દેવી કન્યા વાળી મેલડી મારી માં એ ખમાવાસો મેલડી મારી માં આવી દાદા મેઘલાની વારે આવી મેલડી માં વેલી આવે માડી વેલી આવે માતું કરતા તેલવારી મેલડી માં વેલી આવી મારી ભલે આવી માતું ઉગતા બોરની દેવી મેલડી માં વેલી આવી માતું ભલે આવી સોલંકી તને વિનવે મેલડી માં રોણા મેલો માતા રોણા મેલો એ ખમા તારા રે નેહને એ મારી ખમા તારા નેહને મારી લીલો રાખજે નેહનો મારી લીલો રાખજે નેહનો વડલવાજ માંડ્યો જગવાદી રે વડલવાજ માંડ્યો આવી દાદા મેઘા હોળંગીની મેળવી આવી મોરલી વગાડે સગલો વાજી મોરલી વગાડે હોળંગી
આતા એવા હો માંડ્યો મેરડી તો મેરડી એ દોડ જાય રે બી કે ખમા મારી વસ્તી ને ખમા મારી કરી જ ને પછી એને હું ટાઈટ ચડી ક્યાં હોય તે એને કીધું મારે વાત કરવી તો વાત કરી દેવી તો વાત વાળો નહીં આમાં મેરડી જેવું મને નથી દેખાતું ક્યાં કાંઈ મેરડી એ નથી મારી બુદ્ધિ તો હુંડળ બાતે દિયા ભના ભના કરી દેવી ઓશિયા પણ મારી પગને પોતાડ્યા તે પાતા રે તેદી મારી માથું ચડાવી આસમાનમાં આ સોલંકી તારા સોરુડા એ મારી દેવી અરે રે બોલા સોલંકી પાડે તને મારી સામુંડા હાથ મારી સોલંકી તારા સોરુડા મારી સોલંકી પાડે તને સાથ પણ મળી એનો હાંભળજે મારી સાવડ કાલુડી અરે રે મારી મેલડી હવે તું હાથ પણ મારી પેઢીએ બેઠી હોય તો આપજે પ્રમાણ આજ મારું માવતર મોટેરું માવતર બની ને માતા સામુંડા આજ કદાચ બજરી રાતનો ગજરો ભાગ્યો હોય મારી હોળંકીની વસ્તી ભેળી થઈ અને મોટી મૂળા લઈ અને મારી હાડા ત્રણ દીના જો કદાચ તને નવરકો માંડવો નાખ્યો હોય હે અને હાડા ત્રણ દીની રાતની છેલ્લી રાત હોય બાપ હે અને કદાચ દેવી હાથમાં પતાળની માલમાં હોઈ જાય હોય ખુદીને મારી હુંદળ આપના કરી હોશિયા પગને પોતાડ્યા પેદા તેજી માથું સણાઈ જાય હોય આસમાનની માલમાં પણ કદાચ મારી હોળંકીની વસ્તી જો કદાચ હે આ દેવી તને જો કદાચ જગાડતા હોય જો મારી દેવી જો કદાચ હાથમાં પતાળથી જાગીને જો આજ જો હોકારો ન કરે ને હે દેવી જો કદાચ કુદડી ઘોડે જો ભલામણા ન કરે હે 8 મહિનાની માલપા જેમ મોરલા બોલે એમ જો કદાચ દેવી મરડાની માલપા હોય અને દેવીને ટપોરા મારે અને જો કદાચ દેવી જો મરડાની માલપાથી બોલવા નહીં ને બાપ તો દેવીને દોષ લાગે બાપ મળી અમે તારા નાના મળી અમે તારા સોરુડા એ મળી અમે તારા નાના મળી હવે બા અને કદાચ મેલાણાની જીરામાં છે મારા બાપ મેઘલાની દેવી હે મારી શિવડા વાળી દેવી કહેવાય મારી વાઘરીના વૈરાગની દેવી કહેવાય મેલાણાથી નજર કરે મેલડી એ કદાચ મારી મેલાણીના શોખથી મારી મેલડી નજર કરે અને ગમે વાસમાં કદાચ સોલંકી વસતા હોય અને મારા દાદા મેઘલાની દેવી જો કદાચ ટકોરો મારે જો કદાચ મારા બાપ મેઘલાની દેવી મારી માં મેલડી હે આજ જો કદાચ આવીને ઊભી નો રહી જાય ને હોળંકીની પેઢીએ તેથી મને ભોગ બેકા હોળંકીની મેલડીને બાપ ફટ લાગી જાય હો
મારી ભીડ પડે એ બધી ભાગી છે નહીં મારી ઘટડા માથી જાતી નહીં મેલડી ઘડે પણ એમાં મારી દોયલે વેળા ને મારા બાપ મેઘલાની મેલડી દે કદાચ એક વખત મારી મેલડી જો હાડ ભીતરે ઉતરે અને મારી મેઘા હોળંગીની મેલડી જો કદાચ હાડ ભીતરાનું જો રખવાળું કરતા પાછી ભણે ને તેની મેઘા હોળંગીની મેલડીને ખોટ પડી જાય વા પણ બની જા મારી મેલડી મારી હોળંગીનો ગોવાળિયો બની જા મારી મેલડી આ રોજી તો ની જગ્યામાં થાય મારી મેલડી હે મારા બાપ મેઘલાની દેવી તને ટકોરો કરવાનો હોય નહીં હાલ મારી હાલ જગતના કદાચ ઝાડવા શાખા બરાબર જો કદાચ ફળંગીની બેઠીએ તો કદાચ બાવડા પકડે અને ઝાલ્યા બાવડા તો મારી મેઘલાની દેવી મૂકે ને તમે મેઘા હોળંગીની મેલડી નો કહેવાય બા મેલડી નો કહેવાય બા તે મારી મેલડી આવી ઊભી રહી મારા દાદા મેઘલાની દેવી આ મેલડી આવી ઊભી રહી તેથી મારા હોળંગી પૂછવા લાગે પણ હું પૂછવા લાગે એ કોણ છો ભાઈ કોણ કહેતા આ જો મારી મેઘા હોળંગીની મેલડી હોય એક માણાને કીધું ફરી કીધું હોય અને જો માણા જો 3 વખત ફરંટી ખાઈ જતો હોય અને દાદા મેઘલાની મેલડીને કોણ કહે જો કદાચ આવીને જવાબ ન કરે ને એ તો મેલડીના મસ્તા મળાબા જે મેલડી જે એ કોણ સો ભાઈ શિણાજ તું કલ્યાણ કોણ સો આવી ઓળખી લે મારા મેઘલા મેલડી શું એ ઓળખી લે મને ઓળખી લે મેઘા ઓળખી મને ઓળખી લે જે મેલડી છે કામળ કોડિયો લાવી તું તો કામળ કોડિયો લાવી દાદા મેઘલાલ વાલની દેવી દાદા મેઘા હોળગી દેવી રે દેવી મારી લુલાવી વાળકી આવી
ગણપતિ અરે રે જન ડોકે ડોકે એકાવન હાર પણ જન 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 કળવાદ હોય ગુણ મેલડી એ એના દુઃખ રે દાડી કરે જાય પરિવનવાજી ઉડેરી દેવી કહેવાય એ મારા બાપ બે ગલાના અવલાજ મોડાની બઈ માં મેલડી તનવારી દા હવે ભુવન મેરડીની વાત પડી એ આપણો શોખ કર્યો ખાવાવાળી વાત લેવા શું કોના શોખ કરી એ આપણે પાંડવો વધારે પેલા નવડીમાં આ વાત ભલે પુઆ પણ હવે તો વસ્તીમાં જ ને વસ્તીમાં આવે ને વાત કોઈના પૂછવામાં વાત ચાલુ રાખો ત્યાં ભુવાની વાત છે ને વાત ચાલુ રાખો ભુવાની બેની વાત છે બીજી વાત ન કરો વિખાઈ જવા મેરડી તો તારે કઈ વાત પડી હોય તારા મુખે બોલી જા ન મળે હમણાં ક્યાંય સાહેબ ન કરો હમણાં વાત હાલ હાલો વિખાઈ જવા પાછી પછી ભાવિક કહેજો મારી તારે કઈ વાત કરવી હોય આ હમ બેટો પાડી દીકરો કઈ વાત વાત છે તમારે બે ની છે એમાં વસ્તીને કઈ લેવા દેવા નહીં આપણને સાંભળતા નથી વસ્તીને કીધું એટલે વસ્તીનો બીજો એટલે આવા જે કરેલું જે બોલો હાલો એ આ માલિકાની વાત લ્યો હવે જા બરોબર ચલો કદાચ રાત્રે તો 3.5 દિવસ સિવાય ભુવાના માતા કેમ મળી પાડે મેલડી સા
નો ડોંગરી લાગે બાબા કરી મેલડી મોઢા હુકારા મારી મોઢું મોઢું હુકારા મેલડી આ હોળીના જગડા મારી ગણપતિના દાડા મારા પૈસા હોય હે મારી હોળીની વસ્તીના જગડા મોઢા હોકાઈ ગયા હોય અને મોઢું હોરી અને જો મોઢમાં બેહી રહે ને એ તો મારી બેટા હોળીની મેલડી લઈ જવાય બા બની ગઈ મારા બાપ મેઘલાનું ખાજે આલું રામ કરી ગઈ મેલડી મેલાની જગ્યા માથે મળી તારા તાવા મૂક્યા હવા હવા મના છોકરા તાવા ખાતી હોય અને મળી ઈ મેલાની જગ્યા માથે મળી તાવા ખાઈ જો આરામ કરી જાય ને તો મેઘા હોળીની ઘાટની વાલમાં મેલડીની વાતો રહી જાય બાપ તો તમારી ભેગા હોય તેની મેલડી નહીં ચલે બાપા કાતો આંખે અને કાતો કાને બેરી બની જઈ અને કાતો મારી મેલડી ને ગધપણ આવી ગયું બાપા દાદા બે ભાની દેવી આંધળી થઈ દાદા બે ભાની દેવી આંધળી થઈ હડકે હડકે ક્યાં મરી જાય ને ક્યાં ઢળી જાય ને ક્યાં વાંધો લઈ ગયો ને ક્યાં વાગીડો લઈ ગયો ને ક્યાં ઉડણ બની જાય ને હે મારી આવું બધું તને કહેવાનું ન હોય હે બાપ એક માણસને ફરી દીધું હોય અને જો તારી વખત ફરંટી ખાઈ જતો હોય તું તો મેલડી છો મળી હા ખોટ્યા કારણ દાબ્યા હોય મેઘાદાદાની મેલડીના નામે અને જો કદાચ દેવીને ભજી હોય દાદા મેઘ લઈએ અને જો મેલડીને લઈને આવે નહીં ને મારો બાપ મેઘ લો એ તો મેઘા હોય તેની મેલડી નહીં ખોટ્યા કારણ દાબ્યા હોય બાપ ઓળખી લે મારા મેઘલા મને ઓળખી લે એ મેલડી સુરે તાકાવડી સુરે મારા રે મેઘલાની મેલડી છે
ભાભી બાળકી રમે દાદા મેઘાની મેલડી રમે દાદા મેઘા હોળે કીરવી તું તો કામડ કડિયો લાવી મેલડી કામડ કાઢ્યો લાવી હા મેલડી હા મેલડી હા છોકરો જીવે તારો વ્યવહાર કરી દે તને મંજૂર છે ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ આમાં ભાઈ કઈ મારે ફરક જતો કેજો મને વાત છે બે જે કરી દેવા દેવા ભાઈ અને મેરેજ એની જેવા રોણા થાય છે હા હા મેં બેઠા બરોબર એટલે મને કહે છે તું મારો હિસાબ કરી દઈશ હું શું કરું ભાઈ હા હું હિસાબ કરાવી દઉં કરાવી છો કરવું નહીં કરાવી દઉં હાલજો ચાલો તમારો ભેગો દાદો કદાચ મેલડીને લઈને બેઠો હોય ને બાપ હોળંગીના ભાગમાં જો આવી દેવી બેઠી હોય અને જો કદાચ હોળંગીની વસ્તી આજ મજરી રાતે જો ટપોરો મારે જો કદાચ કાળી નાગણી બની અને જો આજ મારી મેલડી ઉતરે નહીં ને બાપ તો મારી ભેગા હોળંગીની મેલડી ન કહેવાય હોળંગીની મેલડી ન કહેવાય હોળંગીની મેલડી ન કહેવાય કાસનો કરાવું મારી મેલડી તારી હાથે કંડિયો એ કાસનો ગડાવું મેલડી કંડિયો અરે રે પછી લીધો વાઘરિયો વે તું બેઠી મારી દાદા મેઘલાની મેલડી એ મારી દાગી કરને મેલડી જવા હવે क्या कवाया मरी होळंगी ની વસતીમાં મેલડે ક્યાં કવાયા અને વસ્તીની માલમાં જ્યારે કવા આવે ને હા તેથી એમ સમજવું કે વસ્તીની માલમાં ક્યાં કારણ આવ્યું હોય બાબા પણ મારા બાપ મેઘલાની જો મેલડી બેઠી હોય
અને કદાચ તારા રોજિંદા સીમાડે જો કદાચ કારણ આવે અને કારણને જો કદાચ ઊભે ઊભું જો કદાચ હે આજ કદાચ સીમાડાની બહાર જો હાકી નો મૂકું ને તેથી મને બેકા હોળંગીની મેલડીને ફટકે છે બા ફટકે છે બા તેથી આવી મેલડી બેઠી હોય મારી બેકા હોળંગીની અને કદાચ મારા હોળંગીના વસ્તીના છોકરા તો નહીં પણ કદાચ દુનિયાને દખ પડી હોય ને જો કદાચ મારી મેઘલા હોળંગીની મેલડી હોય અને જો કદાચ દુનિયાનો દર્દ પટી જાય જો કદાચ દુનિયાનો દુખિયો આવ્યો હોય જો કદાચ મારી મેલડી માથે હાથ મૂકે અને જો કદાચ તારા દુનિયાના ડોક્ટર ને જો જગતના જૂઠા ન પાડું ને એ તો મેઘા હોળંગીની મેલડી હોય કહેવાય મેલડી હોય કહેવાય હા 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 ડાકલા વાગન દેવી આવે એને દેવી નો કહેવાય પણ જો આજ મારા બાપ મેઘલાએ ભજી હોય લડમાં કાકા નો હોય કુટુંબ નો હોય હગા વાલા હવ પાછા વળે પણ મારી મેલડી નો કદાચ જો ભૂલો પડ્યો હોય જો મારી મેલડી ને ટકોરો મારે અને જો ગાંડી ગીરમાં જો હાથમાં ત્રણ પખાળું ત્રિહુલ લઈને જો મારા મેઘા હોળંકીની મેલડી પર આવીને ઊભી નો રહી જાય ને એ તો મારી મેઘા હોળંકીની મેલડી નો હોય બાપ અને ઈ મેલડી રમે પણ ઈ મારી મેલડી આવતી હોય પણ કેવી મારી મેલડી આવે બાપ હે એ મેલડી રાખજે માથે હાથ અને માથે હાથ મૂકે અને ભાંગી દુઃખ નો ભૂકો ન કરી નાખે ને એ તો મેઘા હોળંકીની મેલડી નો કહેવાય મેલડી રાખજે માથે રે હાથ મેલડી મૂકજે માથે રે હાથ જેરે ભાઈ બેલ પેરે જે દાદા ને ખાની દેવી મેલડી આવે હોય તો આવે હોય ફરે તો સાકડી આવે બાપા એ ધડી રે જેરે મારો ધડી રે રે જે આજ માતા મેલડી બેલ રે જે મારી મેલડી હુકા લાકડા કહેવાય મારી મેલડી એ હુકમનું પાનું કહેવાય મારી મેલડી કાળી નો એકો કહેવાય એ મારા બાપ મેઘાની મેલડી કાળી નો એકો કહેવાય બાપો અને જો આવી મેલડી નું ભજન કરીને દાદો મેઘલો વ્યો ગયો હોય અને મેલડી ને ઉઠતો ગયો હોય અને મેલડી જો કદાચ મૂજી બેહી રહે ને એ તો મારી મેઘા હોય કે મેલડી નો કહેવાય મારી નાગડ ને હાલો તો મારે મારી જોગણ ને કયા કરારથી એને વ્યવહારમાં જો છે ઈની દેવની વાત કોની દેવભાઈની દેવની વાત તમને કેમ કે તાવ એ જે છે દેવભાઈ નથી નહીં મેલડી જોડે તો તમને કેમ કીધું મારે એ તો પૂછે છે જવાબ એટલે નાઈટ છે બધાને પૂછીએ કે ઈ મેલડી ને એમ કેવું જોઈએ મારે આ મારો નાઈટ મારો આ હિસાબ કરાય ઈ કેમ કે છે ઈ મેલડી કઈ વાત એને વ્યવહારની તમે છોડવાની કરો છો ત્યારે કે એક છોકરો તો વગરે અરે ઈ વાત ઉપર હાલ્યા છે ઈને મેલડી પેલા નાઈટ છે મારો આ હિસાબ કરી દો એ ભાઈ ઈ વાત ઉપર 3 દી પહેલા હાલ્યા છે બીજે પેલા તો અમને મને કીધું તો મેલાને જઈને છોકરી આવજે તો આમ જો કાકડી આજે ભુવા હતા ને મારી કાને વાત આવી ગઈ
આ જે ભુવા હતા એના ઘરે દીકરા બે છે ને, દીકરા જ્યારે થયા દીકરા થયા એટલે કે માંડવો કર્યા કે તાવો મારી પૂરતી વાત, કોઈ પૂરતી વાત નથી. એ જ વ્યવહાર છે, બીજો કોઈ વ્યવહાર નથી. હું ઠેઠ સુધી રાખ્યા એ ત્યાંથી વાત સંભળાવવા મળી. એના પોઈન્ટ પૂરતી ને હા એના પણ હવે મેળવી ઓથડો ન લેવા એ તો વાત પણ બે મા દીકરો વાત કરે એટલે આપણે અંદર મેળવીને કહેવાનું બધું પડે ને એવો બહુ ડેટા તાવ પૂરો થઈ ગયો વારલા બોલતા બોલતા હા એવું બહુ શકવા કરાર બાંધી દો છે તારો માણો પછી વધારી કરાર બાંધીને બહુ આવી ગયો હોય હવે હવે એવું કેવો ભાઈ કેવો ડબો બહુ કરશે મારો કરાર બરો રે હિંમત માનો ખુલાસો તો દે ને, આજની આનો આપણે વાત છે. આજે હિમ તો વાત છે શું કામ એના માટે તું બોલના મુખે પર મારા ઝઘડા કરાય. તારે જે કઈ વાત છે વાત છે તો વ્યવહાર પછી થાય મંગળનું લમણી નાળીઓ દેવું પડે એવું બધું એ વ્યવહાર બાંધેલો માતાનો કરાર કર્યો પાછું આવે એ ભાઈ તાવા જે કઈ વાત તારા કાને આવી ખબર માતા જવાબ દેવા જાય માતા કેટલા કપડા વાત બધો ખુલાસો થઈ જાય. કરાર બાંધ્યો છે નથી બાંધ્યો તો મારી હિસાબની આટા મારી એને કરાર એવો કરેલો છે બીજો બહુ વખત એની પૂરી વાત અત્યારે એની સાંભળ્યું નહીં કે ભાઈ એમ જબર દેવલો